વેલકમ ટુ બી મોડર્ન સ્કૂલ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, તમે બધા કેમ છો? મજામાં તો છો ને? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કઈ પુસ્તક કાઢવાની છે? આજે આપણે કાઢવાની છે ઇંગ્લિશની. તો હવે આપણે ઇંગ્લિશમાં આજે જોવાનું છે, ઇંગ્લિશમાં આપણે જોવાનું છે પેજ નંબર 35. આ ફર્સ્ટ એબીસીડી, પહેલી અને બીજી એબીસીડી તો આપણે જોઈ ગયા ને વિદ્યાર્થી મિત્રો, તમે બધે હોમવર્કમાં લખ્યું ને? તો હવે આજે આપણે જોવાનું છે પેજ નંબર 35. તો હવે તેમાં જોઈએ કે અક્ષરો ઓળખીને પહેલી અને બીજી એબીસીડીના સમાન અક્ષરો ફરતે લંબ વર્તુળ દોરો. હવે આપણે આગળ કઈ શીખી ગયા? પહેલી અને બીજી એબીસીડી. તો હવે આપણે અત્યારે શું કરવાનું છે? સમાન એટલે એક સરખા, કે પહેલી કઈ આવે? આ પહેલી એબીસીડીનો સી અને આ છે બીજી એબીસીડીનો સી. તો બંનેને શું કરવાનું? એક સરખે આવી રીતે જોડી દેવાનું. હવે આપણે જોઈએ એચ. એચ ફોર હેન્ડ, હેન્ડ એચ ફોર હેન્ડ, હેન્ડ એટલે મરઘી. તો એચ પહેલી એબીસીડીનો છે અને આ એચ છે તે બીજી એબીસીડીનો છે. એટલે તમારે શું કરવાનું છે? આવી રીતે શું કરશો? એમને સામે સામે જોડી દેવાનું છે. પછી આવે છે ઈ. ઈ ફોર એગ. તો આ ઈ કયો છે? પહેલી એબીસીડીનો, અને બીજો ઈ છે તે સ્મોલ બીજી એબીસીડીનો ઈ છે. તો હવે આપણે જોયું આ ઈ બીજી એબીસીડીનો ઈ, એટલે બંનેને સામે સામે શું કરવાનું છે? આપણે જોડી દેવાનું છે. હવે જોઈએ અહીંયા, તો આર ફોર રેબિટ. તો આર અને આર બંનેને શું કરવાનું છે? સામે સામે વર્તુળ, લંબ વર્તુળ કરી દેવાનું છે. હવે જોઈએ એક્સ. તો જો સ્મોલ એટલે નાનું, અહીંયા બીજી બીસીડી, તો એમાં એક્સ કેવો છે? નાનો. અને આ પહેલી એબીસીડીનો એક્સ, તેમાં આપણે શું કરવાનું છે? તેને સામે સામે જોડી દેવાનું છે. હવે આવે છે જે. તો આ બીજી એબીસીડીનો જે છે તેમાં શું છે? ટપકું છે. બીજી અને પહેલી એબીસીડીનો જેમાં આવી રીતના નિશાન છે. તો આપણે શું કરવાનું છે? આવી રીતના વર્તુળ કરવાનો છે. એવી રીતે હવે આપણે શું કરવાનું છે? અહીંયા તમારે જાતે, હવે તમારે શું કરવાનું છે? જાતે વર્તુળ સામે સામે પહેલી અને બીજી એબીસીડી લખી હોય, સામે સામે હોય, જો એ હોય તો એની સામે, પછી કે હોય તો કેની સામે. તો આપણે શું કરવાનું છે? તમારે તેવી રીતના લંબ વર્તુળ દોરી દેવાનું છે. હવે આપણે જોઈએ આગળ. તો અહીંયા જોઈએ આપેલા અક્ષરના પછીનો અક્ષર લખો. હવે અહીંયા આપણને એબીસીડી આપી છે. તો કેવી આપી છે? પહેલી બે એબીસીડી પણ આપી છે અને બીજી પણ એબીસીડી આપી છે. તો આ એચ છે, એચ ફોર હેટ. એચ ફોર હેટ, હેટ એટલે ટોપી. તો એચ પછી કયો અંક આવશે? આ બીજી એબીસીડી છે. તો એચ આઈ, આઈ ફોર આઈસ્ક્રીમ. તો આપણે એની સામે બીજી એબીસીડીનો આઈ લખવાનો છે, પહેલી એબીસીડીનો આઈ લખવાનો નથી. હવે અહીંયા ક્યુ ફોર ક્વીન. તો ક્યુ ફોર ક્વીન, ક્વીન પછી કયો આવશે? આ કઈ એબીસીડીનો છે? બીજી એબીસીડી. તેની સામે આપણે આ પહેલી એબીસીડીનો ક્યુ છે, તો પહેલી એબીસીડીનો આર લખવાનો થશે. હવે અહીંયા છે પી. તો પી કયો છે? પહેલી એબીસીડીનો. તો આપણે ક્યુ કેવો લખશું? પહેલી એબીસીડીનો. પછી અહીંયા છે બી. તો બી કેવો છે? બીજી એબીસીડીનો. અને સી કેવો લખવાનો છે? બીજી એબીસીડીનો. હવે અહીંયા છે ઓ. તો ઓ કયો છે? પહેલી એબીસીડીનો. અને તો પહેલી એબીસીડીનો પી લખવાનો થશે. ઓ પી, એની પછીનો અક્ષર કયો છે? પી. હવે છે એફ. એફ ફોર ફિશ. તો ફિશ પછી શું આવશે? જી ફોર ગન. તો જી કયો લખવાનો છે? પહેલી એબીસીડીનો. હવે આવી રીતે તમારે શું કરવાનું છે? તમારી જાતે લખતા શીખવાનું છે. આપણે બંને એબીસીડી આપણે શીખી ગયા, પહેલી અને બીજી. પણ હવે તમારે શું કરવાનું છે? અહીંયા તમારે જાતે શીખવાનું છે કે કયો એબીસીડીનો એસ છે, પહેલી કે બીજી. તો આ બીજી એ
पहली एबीसीडी एस तो अँ पहली एबीसीडी टी आ बीजी एबीसीडी जी हो तो अँ शू आ बीजी एबीसीडी एच फॉर हेन आवे आप जो आग अँ शू जो अपने अक्षर पाचड़ो अक्षर लख्यो हमें आप शू जो अक्षर पहला अक्षर लखवा तो हमें क्यू पहला क्यों अक्षर आर पहला क्यों अक्षर तो ते क्यू तो आप आर कई एबीसीडी पहली एबीसीडी तो आप अँ क्यू है पहली एबीसीडी क्यू लखवा हमें अँ बीजी एबीसीडी एम तो बीजी एबीसीडी एल आप लखवा हमें अँ पहली एबीसीडी बी है तो अँ पहली एबीसीडी ए आप लखवा हमें जो अँ क्या बीजी एबीसीडी के फॉर काइट तो अँ बीजी एबीसीडी जे फॉर जग आप लखवा हमें अँ एस तो एस क्यों स्मोल के फर्स्ट तो आ बी पहली एबीसीडी एस है तो अँ आर है पहली एबीसीडी आर लखवा हमें अँ जेड तो अँ वाय जेड पहला क्यों अक्षर आय तेनी माटे तमारे शू करव पड़े पहली अने बीजी एबीसीडी बने तमारे शू करवी पड़ से पाकी करवी पड़ से हवे आपणे जोईए आ के रेखांकित मूळाक्षरो ने घूटीने अहीं आपेला चित्रो पूरा करो चित्रों में रंग पूरो हवे अहीं कयुं छे जे फॉर શું કરવાનું છે તમારે આપણે ટપકાને જોડી દેવાના છે અહીંયા કયું ચિત્ર છે આપણે ટપકા સાના જોડ્યા જે અહીંયા કયો અક્ષર બનશે જે હવે અહીંયા બીજું ચિત્ર જોઈએ તો અહીંયા બીજા ચિત્રમાં કયો અક્ષર બનશે તો આવી રીતે તમારે ટપકા જોડો એટલે આપણો અક્ષર બનશે બી ફોર બોલ હવે આ રીતે શું કરવાનું છે તમારે જાતે ટપકા જોડવાના છે હવે અહીંયા કયો અક્ષર બનશે ડબલ્યુ ફોર વોટ હવે ટપકા જોડતી વખતે શાનું ધ્યાન રાખવાનું છે કે આપણા આપણે લીટી કરીએ છીએ તે ટપકાની બહાર ના જાય તેવી રીતે આપણે લીટી કરવાની છે હવે અહીંયા છે વી ફોર વેન વી ફોર વેન આવી રીતના ધીમે ધીમે આપણે શું કરવાનું છે તેના ટપકા જોડવાના છે હવે આપણે જોઈએ આગળ હવે અહીંયા એચ ફોર છે એચ ફોર હેટ એ પણ કોને કરવાનું છે તમારે જાતે ટપકા જોડવાના છે અહીંયા પણ આવું જ છે કે ડી એમ એ ને બી બીજી એબીસીડીનો બી અને બીજી એબીસીડીનો ડી તમારે શું કરવાનું છે જાતે ટપકા જોડવાના છે હવે જોઈએ અહીંયા કે મૂળાક્ષરો ઉપરથી અહીં ચિત્રો આપ્યા છે તે દોરતા શીખો અને બીજા અક્ષરો ઉપરથી તમારી જાતે ચિત્ર બનાવો હવે અહીંયા તમારે શું કરવાનું છે અહીંયા આપણને આવ્યો છે બી તો હવે આપણે શું કરવાનું છે જાતે મૂળાક્ષર કરવાના તો હવે તમારે આમાં શું કરવાનું છે જો અહીંયા શું લખ્યું છે કે ચિત્રો ઉપરથી અહીં ચિત્રો આપ્યા છે મૂળાક્ષરો ઉપરથી મૂળાક્ષર એટલે અહીંયા જો અસાનું ચિત્ર બન્યું બી ફોર બોલ પહેલાં કેવું છે એકદમ નાનું પછી થોડું મોટું પછી થોડું મોટું પછી થોડું મોટું અને પછી મોટો બી બનાવ્યો છે હવે અહીંયા શું આપ્યું છે મૂળાક્ષર ઉપરથી અહીં ચિત્રો આપ્યા છે
તે દોરતા શીખો અને બીજા અક્ષર પરથી તમારી જાતે ચિત્રો બનાવો. જો અહીંયા ચિત્રો આપણને આપીએ છે ને, બી વી ડબલ્યુ એચ, તો તમારે શું કરવાનું છે, જાતે અહીંયા શું કરશો, તમારી જાતે મૂળાક્ષર દોરીને તમારે દોરવા શીખવાના છે. જાતે તમારે અહીંયા બીજો મૂળાક્ષર દોરીને તમારી જાતે અક્ષર બનાવવાનો છે. જેવી રીતે આપણે આગળ જોયું કે અહીંયા આપણે જોઈએ કે અહીંયા આપણને શું આપ્યું છે, વી. તો વી કેવી રીતે બનાવશો, અને પછી એની પછી ચિત્રો કેવી રીતે બનાવશો, આવી રીતે તમારે ચિત્ર બનાવવાનું છે. અહીંથી જોઈ લેવાનું કે તમને જે મૂળાક્ષર ગમતો હોય તો તેની સામે આપણે શું કરવાનું છે, તેવી રીતના પછી શું કરવાનું, ટપકા જોડીને તમારી જાતે મૂળાક્ષર બનાવવાના છે. અહીંયા શું બન્યું, પતંગિયું. આવી રીતે શું કરવાનું છે, પતંગિયું બનાવી દેવાનું છે. આવી રીતના થોડું મોટું, થોડું નાનું, એનાથી થોડું મોટું, એનાથી થોડું મોટું, એનાથી થોડું મોટું અને એનાથી થોડું મોટું. તમને જે મૂળાક્ષર ગમે છે તે તમારે શું કરવાનું છે, તમારી જાતે અહીંયા દોરવાના થશે. એટલે આ એક જ ચિત્ર શું કરવાનું છે, વી ફોર વેન, અહીંયા સુધી તમારે લખવાનો થશે. થોડો મોટો, થોડો મોટો, થોડો મોટો, થોડું મોટું, એની રીતે તમારી જાતે તમને જે મૂળાક્ષર ગમે છે તે તમારે શું કરવાનું છે, અહીંયા એક મૂળાક્ષર પછી અહીંયા બીજો મૂળાક્ષર તમારી જાતે લખવાનો છે. તેવી રીતે આપણે આજે આપણે જોયું કે અહીંયા પેજ નંબર 35 થી પેજ નંબર 42 સુધી આપણે જોઈ ગયા. તો હવે તમારે શું કરવાનું છે, આ ડ્રોઈંગ, આ ચિત્રો તમારી જાતે અહીંયા પહેલાં ટપકા જોડવાના છે અને પછી તમારી જાતે તમારી ચિત્ર અહીંયા ગમે તે મૂળાક્ષર, એક મૂળાક્ષર અને અહીંયા બે અને પછી ત્રણ મૂળાક્ષર તમારે શું કરવાના થશે, દોરવાના થશે. એ પણ કેવી રીતે, અક્ષર ઉપરથી ત્રણ મૂળાક્ષર તમારે દોરવાના થશે. તેવી રીતે આજનો આપણો વિષય અંગ્રેજી પૂરો થયો.